હેલો એવરીવન, વેલકમ બેક. અને આજે આપણે એમસીક્યુ એનાલિસિસ નો આપણો સેકન્ડ ડે ચાલુ કરીશું. આજે આપણે કરંટ અફેરના પહેલા ક્વેશ્ચન લઈશું, પછી જો ટાઈમ પરમિટ કરશે તો સ્ટેટિક ક્વેશ્ચન પણ લઈ લઈશું. ચલો, સો લેટ અસ ટેક ધ ક્વેશ્ચન્સ ઓફ નંબર. બરાબર, આપણે ક્યાંથી આવે છે આ પોઈન્ટ્સ? ક્વિઝમાંથી કરંટ અફેર્સ. બરાબર, અને એમાંથી મેં 12th નવેમ્બરનું સિલેક્ટ કર્યું છે. અગેન હું અત્યારે રેગ્યુલર રીડિંગ નથી કરી શકતો, તો ઘણી બધી મારી લિમિટેશન્સ હશે. બરાબર, ઘણા બધા મારા આન્સર્સ કાં તો નહીં સાચા હોય અથવા તો મે બી ભૂલ પડશે. પર્પઝ આપણે સાચું ખોટું કરવાનું નથી, પર્પઝ સમજવાનો છે. ચલો તો સમજીએ. Which of the following institutions were introduced to promote the social justice and progress in rural India? ચલો, કઈ હવે આ જો એક લોજિકલ ક્વેશ્ચન છે. સોશિયલ જસ્ટિસ અને પ્રોગ્રેસ જો રૂરલ ઇન્ડિયામાં લાવવો હોય તો કઈ કઈ બોડી જોઈએ? જો હવે પેલા એક કરેક્ટ કોડમાં પહેલો પોઈન્ટ જોવાની જરૂર છે ના. પોઈન્ટ 1 નીડ્સ નોટ ટુ બી ચેક્ડ, તો ગ્રામ સભા હોય જ, સીધી વાત છે. ડિસ્ટ્રિક્ટ પ્લાનિંગ કમિટી જે છે એ રૂરલ ઇન્ડિયા માટે છે કે નહીં, ધેટ બીકમ્સ અનધર ક્વેશ્ચન. જો એ નથી તો ધીસ ટુ ઓપ્શન્સ આર એલિમિનેટેડ. એન્ડ ધ થર્ડ વન ઇઝ સ્ટેટ ફાઇનાન્સ કમિશન. સ્ટેટ ફાઇનાન્સ કમિશન શું કરે છે? અલગ અલગ એરિયાઝ ને ગ્રામ પંચાયત ને બધાને રૂપિયા આપે છે, પણ એ સોશિયલ જસ્ટિસ માટે છે? મે બી નોટ. પ્રોગ્રેસ માટે છે? યસ. પણ એ રીતે જુઓ તો આઈ થિંક 1 or 2 ઇવન ડિસ્ટ્રિક્ટ પ્લાનિંગ કમિટી પણ લઈ શકાય. પણ આઈ એમ ગોઈંગ વિથ અ બેટર સેફર ઓપ્શન. ડાયરેક્ટલી જે કનેક્ટેડ છે ગ્રામ સભા અને સ્ટેટ ફાઇનાન્સ કમિશન, કારણ કે સ્ટેટ ફાઇનાન્સ કમિશન રૂપિયા આપે છે અલગ અલગ જગ્યાએ પંચાયતને. રાઈટ, આપણને ખબર છે ને 73rd અમેન્ડમેન્ટ પ્રમાણે રૂપિયા મળે છે. ઓકે, ચલો. Consider the statements regarding the angel investors. Okay, a conceptual સવાલ છે. I think that should be much doable. Otherwise, જો એમને બહુ ડિટેલ ઇન્ટ્રિકેસીસ પૂછી હશે તો આપણે ટોપિકનું નવું જાણવા મળશે. Angel investors are high net worth individuals who generally buy back failed firms for asset reconstruction. No, I don't think angel investor જે છે બરાબર એ એસેટ રિકન્સ્ટ્રક્શન અને ફેઇલ્ડ ફોર્મમાં ઇન્વેસ્ટ કરે છે જનરલી. નો, આઈ ડોન્ટ થિંક ધીસ ઇઝ અ કરેક્ટ વન. અને શું પૂછ્યું છે? ઇનકરેક્ટ વન. ધીસ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇનકરેક્ટ પૂછ્યું છે તો પહેલું સ્ટેટમેન્ટ તો ડેફિનેટલી ઇનકરેક્ટ છે. તો 1 ઓર સી, બે એ ઓર સી બે જ ઓપ્શન રહ્યા. એટલીસ્ટ હું આ રીતે વિચારું છું. Then second one, the fund angel investors provide maybe one-time investment to help a business model or an ongoing injection of money to support and carry the company. This looks a right one. તો right નથી જોયું તો આપણે શું જોઈએ છે? ઇનકરેક્ટ. ઇનકરેક્ટ seems the only one. So we are going with option number A. Okay, chalo. Third statement. Consider the following statements regarding the East Asia Summit. Okay. It's a forum for strategic dialogue and cooperation on political security and economic issues. આ ટોપિક બધામાં હોવો જોઈએ. અને શું પૂછ્યું છે? કરેક્ટ. તો પહેલો પોઈન્ટ હોવો જોઈએ, ખાલી સી એલિમિનેટ થાય છે. SASEC નું ઇનિશિયેટિવ છે અને સેન્ટ્રાલિટી એશિયાન પર ફોકસ કરે છે. ઈસ્ટ એશિયા સમિટ, એશિયાન, યસ, લુક્સ કરેક્ટ. And India has been participating in this since its very inception. અહીંયા ટ્રિક છે આખી. બરાબર, કે 3 છે કે નહીં? રાઈટ, આઈ થિંક એના પર આખી ગેમ છે. પહેલું તો ડેફિનેટલી સાચું છે. સો એ, બી અને ડી માંથી ઓપ્શન છે. બીજું પણ સાચું લાગે છે, તો એ અને ડી બે ઓપ્શન વધે છે. ઇન્ડિયા EAC માં પહેલેથી હોઈ શકે, ના હોઈ શકે, હોઈ શકે. ચલો, કારણ કે ઇન્ડિયા મલ્ટીલેટરલ ફોરમ્સમાં જનરલી હોય છે તો રાખી શકાય. ધીસ ઇઝ અગેન અ ગેમ્બલ, પ્યોર ગેમ્બલ. રાઈટ, બટ આઈ એમ ગોઈંગ વિથ અ સાઈડ. બરાબર, અત્યારે આપણે શીખવાનું છે માટે રિસ્ક લઈ શકાય. દેન ફોર્થ વન. તમને જો જરૂરી ના લાગે ને તો તમે ના લેતા. જસ્ટ આઈ એમ થિંકિંગ કે હું વધારે એટેમ્પ કરવામાં માનું છું. મારું જીપીએસસી ની પ્રી સ્ટ્રેટેજીમાં ડિક્લેર કરી હતી એ પ્રમાણે. દેન ફોર્થ, મિથેનોજેન્સ વિશે કેટલાક સવાલ પૂછે. મિથેનોજેન્સ, ઓકે. મિથેનોજેન્સ આર microorganisms that are capable of generating methane as a metabolic byproduct. Yes, this is a definition. અને પેલું સ્ટેટમેન્ટ બધામાં સાચું છે, તો that is bound to be correct. They are found in swamps, dead organic matters, and in human gut. Yes, this is also correct. So 1 and 2, or 1, 2 and 3. And they cannot survive in high temperature. I don't think this is a correct statement. They can survive. Right. So 1 and 2 should be the correct answer. And alternative investment funds are avenue to pool in funds for investing in.
ઓકે, જે ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એ શેના માટે હોય છે, તો કે એનાથી આપણને ખબર પડે છે કે ભાઈ કઈ કઈ જગ્યાએ ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ્સ આર રેવન્યુ પૂલ ટુ ઇન ફંડ્સ ટુ ફોર ઇન્વેસ્ટિંગ ઇન, બરાબર. જે ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એ ક્યાં ક્યાં ઇન્વેસ્ટ કરશે, એટલે ઓલ્ટરનેટિવ હોવું જોઈએ. જો ડેટ ફંડ ઇઝ નોટ એન ઓલ્ટરનેટિવ વન, ઇટ્સ અ રેગ્યુલર ફંડ, આઈ થિંક સો, બરાબર. હા, તો આઈ થિંક ફોર તો નહીં આવે, અને ફોર નહીં આવે તો 1 2 3 શુડ બી ધ કરેક્ટ વન. પ્રાઇવેટ ઇક્વિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વેન્ચર કેપિટલ. Right, so I'm going with the gut feeling with this option, and let us see how many of these are correct ones. Okay, only two are correct. Right, ચલો તો આપણે ચેક કરીએ કે આપણે શું થયું છે, કે ભૂલો કરી છે. ઓકે, મેં તમને કીધું ડિસ્ટ્રિક્ટ પ્લાનિંગ કમિટી ડિસ્ટિંક્ટલી કનેક્ટેડ ગણી શકાય, અને દેટ ઇઝ બીન ધી કરેક્ટ વન. બરાબર. હા, ડિસ્ટ્રિક્ટ પ્લાનિંગ કમિટી પણ આવવું જોઈએ. મેં કીધું ને આમાં ગેમ્બલ જ છે 1 2 or 1 2 and 3. બરાબર, મેં ડાયરેક્ટ રિલેશન નતું લીધું. દેટ ઇઝ વોટ ધ રીઝન ફોર ધ ઇનકરેક્ટ વન. તો એકવાર આપણે કોન્સેપ્ટ સમજી લઈએ કે બહુ બધા ઇન્સ્ટિટ્યુશન્સ હોય છે, જે ગ્રામ સભા છે એ તો કામ કરે જ છે, પણ ડિસ્ટ્રિક્ટ પ્લાનિંગ કમિટી બોટમ અપ અને સોસાયટલ ડેવલપમેન્ટ, સ્પેટિયલ ડેવલપમેન્ટ પ્લાન્સ બનાવે છે. સ્ટેટ ફાઇનાન્સ કમિશન આપણને ખબર છે કે વર્ટિકલ અને હોરિઝોન્ટલ ઇક્વિટી પ્રમાણે રૂપિયા મળે, બરાબર. વુમન પોપ્યુલેશન બેઝ ઓન સ્ટેટ, એસસી એસટી છે એ બધા માટે પોપ્યુલેશન બેઝ ફંડ્સ મળે, અને એનું વેલફેર પણ એન્જલાઇઝ થાય. દેન અહીંયા ડિસેન્ટ્રલાઇઝેશન રિફોર્મ્સ છે, આપણને ખબર છે, બરાબર. ટ્રાય હતો પણ ઇટ હેઝ ફેલ્ડ, ઇટ હેઝ નોટ એકચ્યુઅલી ટેકન પ્લેસ. સો દેટ ઇઝ વન સાઇડ. દેન સેકન્ડ સ્ટેટમેન્ટ અબાઉટ એન્જલ ઇન્વેસ્ટર્સ, મેં તમને કીધું પહેલું તો ધીસ ઇઝ અ કરેક્ટ વન, પહેલું ખાલી ખોટું છે. કઈ રીતે, તો એન્જલ ઇન્વેસ્ટરની ડેફિનેશન ને સમજો. એન્જલ ઇન્વેસ્ટર એ એવા લોકો છે, એવા કેટલાક પ્રાઇવેટ ઇન્વેસ્ટર છે, બરાબર, કે જે લોકોનો પર્પસ શું છે કે હાઈ નેટવર્થ છે, બરાબર. એ લોકો જનરલી સ્મોલ સ્ટાર્ટઅપ એન્ટરપ્રેન્યોર્સ અને બધામાં ઇક્વિટી ઓનરશિપના ફોર્મમાં કામ કરે છે. નહીં કે આપણને ક્વેશ્ચનમાં શું આપ્યું હતું, ઓનલી બાય બેક ઓર એસેટ રિકન્સ્ટ્રક્શન. એસેટ રિકન્સ્ટ્રક્શનમાં એમનો કોઈ રોલ હોતો નથી, બરાબર. દેટ વોઝ ડેફિનેટલી અ રોંગ સ્ટેટમેન્ટ. અને જનરલી તમે જુઓ તો એન્જલ ઇન્વેસ્ટર્સ છે એ જનરલી એન્ટરપ્રેન્યોર ના ફેમિલી અને ફ્રેન્ડ્સ માંથી મળી આવે છે, કે ભાઈ ઓકે, તમારામાંથી કોઈ આગળ વધવું છે તો there will be someone who will be helping out. અને જે ફંડ જે છે એન્જલ ઇન્વેસ્ટર પ્રોવાઈડ કરે છે, કાં તો એકવારમાં રૂપિયા હોય શકે, કાં તો જ્યારે જ્યારે એ લોકોને પ્રોબ્લેમ થાય ત્યારે મળી શકે. ઓકે, સેકન્ડ વન વોઝ ઇનકરેક્ટ, બરાબર. એસઈસી નું ઇનિશિયેટિવ નતું, એ એશિયાનનું ઇનિશિયેટિવ હતું, બરાબર. મને એમ કે આઈ ગેસ સાઉથ ઈસ્ટ એશિયન વાળાનું હશે, પણ ઠીક છે. તો દેટ ઇઝ અ ફેક્ચ્યુઅલ એરર, બરાબર. અધરવાઇઝ 1 and 3 has been the correct one, second is a not correct. તો ઈસ્ટ એશિયા સમિટ શું છે, એશિયાનનું ઇનિશિયેટિવ છે. પર્પસ શું છે કે ભાઈ એશિયન છે વર્લ્ડના ટ્રેડમાં સેન્ટર પોઈન્ટ પર આવવું જોઈએ. એનું હેડક્વાર્ટર્સ ક્યાં, પહેલી સમિટ ક્યાં જોવા મળી હતી, કોલાલમપુર, મલેશિયા, 2005. ઇન્ડિયા, મેં તમને કીધું હતું એમ, પાર્ટિસિપેટિંગ મેમ્બર હોઈ શકે સિન્સ 2005, and it has been a correct one. કોઈ પણ આવી ફોરમ છે એમાં સ્ટ્રેટેજિક ડાયલોગ, કોઓપરેશન, પોલિટિકલ અને આ બધાની વાતો હોઈ શકે, બરાબર. એશિયન એના સેન્ટરમાં છે. એના 6 ફ્રેમવર્ક છે. ઇકોનોમિક એન્ડ એન્વાયરમેન્ટ એન્ડ એનર્જી, ફર્સ્ટ એરિયા. એજ્યુકેશન, સેકન્ડ એરિયા. ફાઇનાન્સ, થર્ડ. ગ્લોબલ હેલ્થ ઇશ્યુ, fourth. Global health issue and pandemic, fourth. Disaster management, sixth. અને fifth. અને એશિયન કનેક્ટિવિટી, sixth one. બરાબર. અને ઇન્ડિયા છે એ એવું કહે છે કે ભાઈ દરેકે દરેક 6 એરિયામાં અમે રિજનલ કોલાબોરેશન કરીશું. ચલો, ફોર્થ વન ઇઝ અ કરેક્ટ વન, બરાબર. મિથેનોજેન્સ, મેં તમને કીધું તો હાઈ ટેમ્પરેચર સસ્ટેન કરી શકે, કારણ કે એવા માઇક્રો ઓર્ગેનિઝમ્સ છે કે જે મિથેનને બાય પ્રોડક્ટ તરીકે બનાવે છે, બરાબર. મિથેનોજનને ઓક્સિજનની જરૂર નથી પડતી. અને જો જેને ઓક્સિજનની જરૂર ના પડે ને, બહુ ગ્રેટ ડેપ્થ, ગ્રેટ ટેમ્પરેચર, પ્રેશર, બધી કન્ડિશનમાં રહી શકે, તો સીધી વાત છે કે ત્યાં જોવા મળે. અને મિથેનોજન છે એને સ્ટડી કરવામાં આવે છે. કેમ, તો કે ભાઈ આપણે એવું કરીએ કે ભાઈ ના ના, અમે પોલ્યુશન નહીં કર્યું, મિથેન પોલ્યુશન આ લોકો કરે છે, ઠીક છે, ઇટ્સ નોટ અ મેટર ઓફ થિંગ, રાઈટ. એન્ડ ધ ફોર્થ વન વોઝ ઓલ્સો કરેક્ટ, કે ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડમાં, ડેટ ફંડમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય. ઓકે, સો ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ શું છે કે જ્યાં જનરલી પ્રાઇવેટ ઇક્વિટી, રિયલ એસ્ટેટ અને હેજ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય, પણ સીધા ટૂલમાં તો ઇન્વેસ્ટમેન્ટ થવું જ જોઈએ. દેટ વોઝ અ વેરી સિલી મિસ્ટેક્સ, કે ચલો ભાઈ હું એમ કહું કે ઓલ્ટરનેટિવ રસ્તાઓમાં તમે તમારા રૂપિયા ઇન્વેસ્ટ કરી શકો, તો રેગ્યુલરમાં તો થાય જ, રાઈટ. સો માય લોજિક ઓફ કીપિંગ આઉટ ધી ડેટ ફંડ્સ વોઝ રોંગ.
જો કેટેગરી 1 ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ શું છે કે જે વેન્ચર ફંડ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ, એસએમઈ અને આ બધી જગ્યાએ કામ કરે. અને જનરલી અહીંયા કેવું હોય કે ગવર્મેન્ટ અને રેગ્યુલેટર છે એ બધા ફંડ્સને સોશિયલી વાયબલ ઓર ઇકોનોમિકલી ડિઝાયરેબલ ગણી શકાય. કેટેગરી 2 ફંડ છે કે જેમાં લિવરેજ કે બોરોઈંગની જરૂર નથી પડતી અને જનરલી પ્રાઇવેટ ઇક્વિટી કે ડેટ ફંડ્સ હોઈ શકે. અને જે કેટેગરી 3 ફંડ્સ છે અહીંયા હેજ ફંડ્સ હોઈ શકે. બરાબર, અહીંયા બહુ બધી કોમ્પ્લેક્સ ટ્રેડિંગ સ્ટ્રેટેજીસ હોય અને અહીંયાથી લિવરેજ મેળવવાનો ટ્રાય કરવામાં આવે છે. રાઈટ. તો ધીસ ઇઝ બીન ધી ક્વેશ્ચન્સ. ચલો, આજે આપણી જોડે ટાઈમ છે તો બીજા પણ 5 સવાલ લઈ લઈએ સ્ટેટિકના પણ. આપણે હવે શું કરીશું, આનું એકવાર આપણે પ્રિન્ટ ફ્રેન્ડલી બનાવી અને આને આપણે એવું કરીશું કે આને છે ને હું મારા આન્સર્સ માર્ક વાળો પોર્શન ને કાઢી અને અધરવાઇઝ આપણે એને લઈને હું શેર કરી દઈશ. ઓકે, ચલો તો હવે આપણે આને આપણે જસ્ટ એક પીડીએફ બનાવી દઈએ. રાઈટ. અને પછી ઓકે, અહીંયાથી હજી છે ને અમુક કમ્પોનન્ટને ડિલીટ કરી શકાય. જો આપણે ફોર એક્ઝામ્પલ આને રાખવું છે, આને નથી રાખવું, ડિલીટ કરીને હવે આપણે બધી વસ્તુઓ ડિલીટ કરી દઈએ કે જેથી અનનેસેસરી વસ્તુઓ આપણને ના જોવા મળે. These are not the things which is desired. ઓકે, તમારે આન્સર પોતાનો રાખવો હોય તો રાખી શકો. બરાબર, આપણે કોમન ફંડ્સ રહે એટલે બીજું બધું ડેટા કાઢી નાખીએ છીએ. ઓકે, બરાબર. આ બધા ડિટેલ્સ આપણે કામના નથી, તમે ફર્ધર રાખી શકો. અધરવાઇઝ વિલ જસ્ટ કીપ ઇટ ટિલ ધીસ પોઈન્ટ. ઓકે, તો બસ આ રીતે તમે એક સરસ પીડીએફ બનાવી દેજો. બરાબર, બાકીની ડિટેલ્સને તમે રિમૂવ કરી દેજો. આઈ ગેસ ક્રોમનું છે એ વધારે સારું છે એક્સટેન્શન. બરાબર, તો હું અત્યારે એક પીડીએફ બનાવી દઉં છું. ઓકે, ચલો તો આપણી આની એક પીડીએફ થઈ ગઈ. હવે આપણે થોડું આગળ જઈએ અને બીજો ઇનસાઇટનો બનાવીએ, ઇનસાઇટ ઓન ઇન્ડિયા. બરાબર, અને એની અંદર આપણે શું કરીશું, એક સ્ટેટિકની ક્વેશ્ચન પણ લઈ લઈએ છે. બરાબર, સ્ટેટિક ક્વિઝ પણ એક ટોપિક પર લઈ લઈએ. એસેન્શિયલી આપણે ટ્રાય કરીશું કે મે બી 5 થી 10 ક્વેશ્ચન દિવસમાં થઈ શકે. સો જઈશું આપણે ક્વિઝમાં. એમાં કેન યુ ક્વિઝ. ઓકે, ક્વિઝ. યસ, અને એમાં જઈશું આપણે સ્ટેટિક પાર્ટમાં. બરાબર, આપણે આઈ ગેસ 2 દિવસની અલગ અલગ સ્ટેટિક ક્વિઝ લઈ લીધી છે. તો આપણે જઈશું 10th નવેમ્બરની એન્વાયરમેન્ટની ક્વિઝને આપણે હેન્ડલ કરીશું. ચાલો તો યુ કેન કમ અપ વિથ ધીસ. બરાબર, 10th નવેમ્બર અને સ્ટેટિક ક્વિઝ અને આપણે સોલ્વ કરવાનું ટ્રાય કરીએ. અત્યારે આપણે અગેન આઈ એમ રિમાઇન્ડિંગ યુ અગેન એન્ડ અગેન આપણે સમજવાનું શું છે કે માઇન્ડસેટ કે કઈ રીતે લોજિકલી વિચારાય. સી ઇટ્સ નોટ રોંગ ટુ મેક મિસ્ટેક્સ નાઉ. અને હું લગભગ 1.5 વર્ષ પછી કદાચ છેલ્લી પ્રિલિમ આપી હતી, પછી મેં 30th વાળી એટલે 1 વર્ષ પહેલા, બરાબર, નવેમ્બર 26 આપ્યા પછી મેં એક પણ પ્રિલિમ્સના ક્વેશ્ચનની પ્રેક્ટિસ નથી કરી. રાઈટ. ચાલો, જીટીઆઈ શું છે? ગ્લોબલ ટાઈબર ઇનિશિયેટિવ ઇઝ અ પ્રોગ્રામ ઓફ કન્ઝર્વેશન ઇન્ટરનેશનલ ઓર ઇન્ટરનેશનલ યુનિયન ફોર IUCN નો પ્રોગ્રામ છે, વર્લ્ડ બેંક નો પ્રોગ્રામ છે, ઓર યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામનો પ્રોગ્રામ છે. આઈ ગેસ IUCN નો છે જીટીઆઈ. આઈ ડોન્ટ નો, જસ્ટ આઈ એમ ગેસિંગ. રાઈટ. કન્સિડર ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ્સ. એમાંથી કયા કરેક્ટ છે એ પૂછ્યું છે. સો ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ tracks the country's efforts to combat climate change and it's published annually by UNEP. I don't know. મને કોઈ આઈડિયા નથી કે યુએનઈપી પબ્લિશ કરે છે. જો આમાં બહુ બધા ફેક્ચ્યુઅલ કમ્પોનન્ટ છે. બરાબર, કોમ્બેટ અને આ તો લોજિકલી હોઈ શકે, પણ બે વસ્તુ આમાં ડિબેટેબલ છે. શું એન્યુઅલી આવે છે અને યુએનઈપી પબ્લિશ કરે છે? મારે ખ્યાલ યુએનઈપી પબ્લિશ નથી કરતી. રાઈટ, કોઈ બીજી પ્રાઇવેટ બોડી કરે છે, કારણ કે ઇન્ડિયાએ એનો સખત ઓપોઝ કરેલો હતો એઝ ફાર એઝ આઈ રિમેમ્બર. UNFCCC can impose penalty for country fails to make and nationally determined contributions under the Paris Climate Pact. આ તો ડેફિનેટલી ખોટું સ્ટેટમેન્ટ છે. બરાબર, તો મારા ખ્યાલે એક પણ સ્ટેટમેન્ટ સાચું નથી, અથવા ખાલી પહેલું સાચું છે. ધેટ કુડ બી ધી વે આઉટ. UNFCCC ની લિમિટેશન છે કે ભાઈ NDCs નેશનલી ડિટરમાઇન્ડ કન્ટ્રીબ્યુશન છે એ નોન બાઇન્ડિંગ ઇન નેચર છે, એન્ડ ધેટ હેઝ બીન વન ઓફ ધ લિમિટેશન્સ ઓફ ધી પેરિસ ડીલ ઓફ 2015. તો બીજું તો ડેફિનેટલી ખોટું જ છે. ચલો, થર્ડ. UNFCCC was adopted in 1992 at Rio Earth Summit. That's a correct statement. અને કરેક્ટ સ્ટેટમેન્ટ જ પૂછ્યા છે.
UNFCCC established a framework for action to stabilize the concentration of greenhouse gases in the Earth atmosphere. Yes, United for framework and climate change. Climate change માટે છે તો આની વાત હશે જ. અને નોન બાઇન્ડિંગ લિમિટ્સ ઓન ગ્રીન હાઉસ નહીં. UNFCCC બાઇન્ડિંગ લિમિટ સેટ કરે છે, બરાબર, કે તમારે એના પર કામ કરવું જોઈએ. સો થર્ડ વન ઇઝ ઓલ્સો કરેક્ટ. And nearly all members of the United Nations have ratified the convention. Ratified તો લગભગ કોઈ બધાએ તો ના જ કર્યું હોય. So I'm going with 1, 2, 3. Sure. Then fourth one, Ramsar Convention of International Importance પર સ્ટેટમેન્ટ આપે છે અને કરેક્ટ સ્ટેટમેન્ટ પૂછે છે. Ramsar Convention on International Importance, especially as a waterfowl habitat, is a treaty for conservation and sustainable use of wetlands. Definitely correct one અને બધા ઓપ્શનમાં છે. It aims to develop a global network of wetlands for conservation of biological diversity and for sustainable human life. આ પણ સાચું સ્ટેટમેન્ટ છે. જો અહીંયા બે ઓપ્શન કરેક્ટ સેમ આપ્યા છે, 1, 2 and 1, 2. તો એની એક ટાઈપિંગ એરર છે. થર્ડ વન, International Union for IUCN is one of the international partners of the Ramsar Convention, which provides the expert advice. Yes, સાચું લાગે છે. One of the partner હોઈ શકે, if not organizer. So we can go for 1, 2, 3. And United Nations Decade on Ecosystem Restoration is led by, I think, UNEP. Nations, I don't know. So let us just check how many are correct one. Again, 2 are correct one. Chalo to જોઈએ. Okay, Global Tiger Initiative. To our surprise, it's not an IUCN initiative, but it's a World Bank initiative. તો આ એક ફેક્ચ્યુઅલ ડિટેલ છે જે ખોટું પડ્યા પછી હંમેશા યાદ રહે. GTI ગ્લોબલ ટાઈગર ઇનિશિયેટિવને IUCN જોડે લેવા દેવા નથી. ટુ અવર ઓલ સરપ્રાઈઝ, મોસ્ટલી આ તમે બધા પણ વિચારશો તો તમને એવું લાગશે કે આપણે બધા IUCN કાં તો ઇવન એટ ફાર વી કેન ગો ફોર UNEP. સો એક ફેક્ચ્યુઅલ ડિટેલ છે, કોનું ઇનિશિયેટિવ છે? વર્લ્ડ બેંકનો. ઓકે, સો ગ્લોબલ ટાઈગર ઇનિશિયેટિવ 2008માં લોન્ચ કરવામાં આવ્યું હતું. આમાં શું છે કે જેટલા બી ટાઈગર રેન્જ કન્ટ્રીઝ છે બધા ભેગા મળે અને ટાઈગરને એક્સટિંગ થતા બચાવી, બરાબર. અને 2013માં એમાં ટાઈગરની સાથે સાથે સ્નો લેપર્ડને પણ બચાવવા એવું ઇનિશિયેટિવમાં ઇન્ક્લુઝન કરવામાં આવ્યું. હવે ગ્લોબલ ટાઈગર ઇનિશિયેટિવ છે, એના પાર્ટનરમાં કોણ કોણ આવે છે? એક તો વર્લ્ડ બેંક, ધેન ગ્લોબલ એન્વાયરમેન્ટ ફેસિલિટી, એક સ્મિથસોનિયન અમેરિકાનું એક મ્યુઝિયમ છે, એનું ઇન્સ્ટિટ્યૂટ છે, ધેન સેવ ધી ટાઈગર ફંડ એન્ડ ઇન્ટરનેશનલ ટાઈગર કોઆલિશન, કે જેની અંદર 40 થી વધારે કન્ટ્રીઝ આવે છે. યસ, ધીસ ઇઝ કરેક્ટ વન. મેં તમને કીધું પહેલું, બીજું તો ડેફિનેટલી ખોટું છે, બરાબર, નો પેનલ્ટી. બીજું તો ડેફિનેટલી ખોટું હતું. 2005માં ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ બનાવવામાં આવી હતી કે ક્લાઇમેટ ચેન્જને કેવી રીતે આપણે કોમ્બેટ કરીએ છીએ, એના એફર્ટ્સ બરાબર છે કે નહીં, બરાબર. એનો પર્પઝ છે કે ભાઈ ઓવરઓલ એન્યુઅલી પબ્લિશ કરવામાં આવે છે, તો એન્યુઅલ કમ્પોનન્ટ વોઝ કરેક્ટ. પણ જર્મન વોચ, ન્યૂ ક્લાઇમેટ ઇન્સ્ટિટ્યૂટ અને ક્લાઇમેટ એક્શન નેટવર્ક, મેં તમને કીધું હતું ને, આના ઇન્ડિયાએ ક્રિટિસિઝમ કર્યું છે કારણ કે ઇન્ડિયાને આમાં સેકન્ડ લાસ્ટ કે લાસ્ટ રેન્ક આપવામાં આવ્યો હતો અને ઇન્ડિયાએ હેવીલી અપોઝ કર્યું હતું, એટલું મને યાદ હતું. મતલબ દેટ વોઝ not an UNEP initiative, that was for sure, right? So second one was, first પણ મને ખોટું લાગતું હતું between this ground, અને આ તો મેં તમને કીધું, રાઈટ. તો આ બોડીનું ઇનિશિયેટિવ છે. ઓકે, આમાં ચોથું સ્ટેટમેન્ટ સાચું છે કે લગભગ બધા મેમ્બરે આને રેટિફાઈ કરી છે. તો તમે જુઓ, એકદમ સિલી મિસ્ટેક્સ છે, પણ આમાં જ માર્ક કપાય છે આપણાથી, રાઈટ. નિયરલી ઓલ લખ્યું હોત તો હું સાચો હોત કે ભાઈ આ સ્ટેટમેન્ટ ખોટું ખોટું. નિયરલી ઓલ એનો મિનિંગ એવું બી થાય કે 5-10 રહી ગયા હોય તો બી નિયરલી ઓલ કહી શકો. So that could have been rectified. તો UNFCCC આપણને ખબર છે 1992માં જે 3 બોડીઝ બની હતી, એક તો CBD બની હતી, એક UNFCCC બની હતી, અને ત્રીજી કઈ હતી? CBD, પછી આ ડેઝર્ટિફિકેશન વાળી, બરાબર, UNCCD. આ 3 બોડીઝ 1992માં રિયો સમિટના આઉટકમના ફોર્મમાં બહાર આવી હતી. યસ, કરેક્ટ. સો બેઝિકલી આ શું છે કે ભાઈ ગ્રીન હાઉસ ગેસીસને કંટ્રોલ કરવાના લગભગ 197 કન્ટ્રીઝે આને રેટિફાઈડ કરી દીધી છે 2020ના ડેટા પ્રમાણે. આ નોન બાઇન્ડિંગ લિમિટ સેટ કરે છે, બરાબર, અને કોઈ એન્ફોર્સમેન્ટ મિકેનિઝમ નથી. દેટ ઇઝ અ નોન બાઇન્ડિંગ, કરેક્ટ. ચાલો, ફોર્થ વન આપણે જોયું હતું રામસર કન્વેન્શન. સિમ્પલ એક કોન્સેપ્ચ્યુઅલ જ સવાલ હતો. રામસર કન્વેન્શન શું કરે છે કે વોટરફાઉલ એટલે પાણીને રિલેટેડ જે પ્રાણીઓ પશુ પક્ષીઓ છે એનું હેબિટેટ સસ્ટેન થાય. રામસર ઈરાનિયન સિટી છે, ત્યાં 71માં સાઇન કરવામાં આવી હતી, અને એના નામ પર આને રામસર ઇનિશિયેટિવ કહેવામાં આવે છે, બરાબર.
અહીંયા ઓવરઓલ તમે જો ઓલ્ડેસ્ટ ઇન્ટરગવર્મેન્ટ વન ઓફ ધી ઓલ્ડેસ્ટ ઇન્ટરગવર્મેન્ટલ ટ્રીટી છે ઇકોલોજીકલ કેરેક્ટર ઓફ વેટલેન્ડ ને બચાવવા માટેની એકમાત્ર ટ્રીટી છે. બરાબર, અહીંયા બધા લોકોને ભેગા હ્યુમન એન્વાયરમેન્ટ બધાને ભેગા મળીને આપણે બચાવવાની વાત કરીએ છીએ. પર્પસ શું છે કે વેટલેન્ડમાંથી આપણને બહુ બધા ઇમ્પોર્ટન્ટ રિસોર્સિસ મળે છે, જેમ કે ફૂડ મળે છે, વોટર, ફાઈબર, ગ્રાઉન્ડ વોટર રિચાર્જ, પછી વોટર પ્યોરિફિકેશન, ફ્લડ મોડરેશન, ઇરોઝન કંટ્રોલ, ક્લાઇમેટ રેગ્યુલેશન. વોટર બોડીઝ કે આપણા વેટલેન્ડ એટલે શું, આપણું કોઈ તળાવ થઈ ગયું કે કોઈ એવો બંધિયાર વિસ્તાર થઈ ગયો, બરાબર, ઇવન આર્ટિફિશિયલ લેક જે બને છે જે ડેમ બનવા બાદ, બરાબર, તો આ બધી જ વસ્તુઓને તમે વેટલેન્ડની ડેફિનેશનમાં ઇન્ક્લુડ કરો છો. અત્યાર સુધીમાં 171 કન્ટ્રી અને ટોટલ 2300 જેટલા સાઇટ્સને આમાં ઇન્ક્લુડ કરવામાં આવી છે. 6 બોડીઝ છે કે જે એના પાર્ટનર તરીકે કામ કરે છે. એક તો છે IUCN, જો મેં તમને કીધું વન ઓફ ધ પાર્ટનર હોઈ શકે, બટ ઇટ ઇઝ નોટ ધી ઓનલી પાર્ટનર, કારણ કે એક ઇન્સ્ટિટ્યુશનના બસની વાત નથી, એ ખાસી મોટી વસ્તુ છે. રાઈટ, સો બર્ડ લાઈફ ઇન્ટરનેશનલ, ઇન્ટરનેશનલ યુનિયન ફોર કન્ઝર્વેશન એન્ડ રિસર્ચ, કન્ઝર્વેશન ઓફ નેચર IUCN, ઇન્ટરનેશનલ વોટર મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ IWMI, વેટલેન્ડ ઇન્ટરનેશનલ, WWF ઇન્ટરનેશનલ એન્ડ વાઇલ્ડ ફાઉલ એન્ડ વેટલેન્ડ ટ્રસ્ટ. આ બધી બોડી ભેગા થઈ ટેકનિકલ એડવાઇસ આપે છે, સ્ટડીઝ કરે છે, ફાઇનાન્શિયલ સપોર્ટ આપે છે અને એ રીતની બધી વસ્તુઓ કરે છે. યસ, આમાં ફાઓનું પણ ઇનિશિયેટિવ હતું, મેં ખાલી UNEP નું રાખ્યું હતું. ધેટ વોઝ અગેન આઈ ટોલ્ડ યુ ઇટ્સ અ પ્યોર ગેસ વર્ક. સો યુનાઇટેડ નેશન્સ ડિકેડ ઓન ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન 2021-30 માં સેલિબ્રેટ થઈ રહ્યું છે, બરાબર, જેમાં આપણે ટ્રાય કરીએ છીએ કે યુનાઇટેડ નેશન્સના જે એન્વાયરમેન્ટ ગોલ છે એને ફુલફિલ કરી શકાય, બરાબર. અને અહીંયા ઓવરઓલ તમે જુઓ, આની આગળનું ડિકેડ કયું હતું, યુનાઇટેડ નેશન્સ ડિકેડ ઓન બાયોડાયવર્સિટી. હવે બાયોડાયવર્સિટી ઇકોસિસ્ટમનો ભાગ છે, એટલે આ વખતે આપણે એનાથી થોડા મેક્રો ટર્મમાં ગયા, એન્ડ દેટ ઇઝ નથિંગ બટ ધી ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન માંથી ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન પર આપણો આ વખતે ફોકસ છે આ ડિકેડમાં. અહીંયા 2 એજન્સીસ છે જે બંને યુએનની જ એજન્સી છે, UNEP એન્ડ ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, જેને કહીએ છીએ FAO, અને બીજી બધી બોડીઝ પણ આમાં ઇન્વોલ્વ છે, જેમ કે, અને હા, અહીંયા મારી ભૂલ શું થઈ કે આવા કોઈ મોટા મોટા ઇનિશિયેટિવ હોય ને તો કોઈ એક જ બોડી એને ઇનિશિયેટ ના કરી શકે. માટે તમે જુઓ અહીંયા IUCN પણ મેમ્બર છે, બરાબર, બીજા બધા સેન્ટર ફોર ઇન્ટરનેશનલ ફોરેસ્ટ્રી રિસર્ચ અને ઇન્ટરનેશનલ યુનિયન ફોર IUCN, દેટ ઇઝ IUCN, અને ગ્લોબલ લેન્ડસ્કેપ ફોરમ પણ આનું મેમ્બર છે. રાઈટ, તો ઓવરઓલ આપણે સમજીએ ને તો ઘણી બધી સિલી મિસ્ટેક્સ ખબર પડે છે. રાઈટ, જેમ કે એક ફેક્ચ્યુઅલ કમ્પોનન્ટ ખબર પડી કે આ જો તમે નથી વાંચ્યું તો યુ વુડ હેવ ડન ઇટ રોંગ. એટલા માટે આપણો પર્પસ શું હોવો જોઈએ કે ચલો ભાઈ હવે અમુક જે મિસ્ટેક્સ થાય જ છે એ ના થાય એ બાજુ આપણે ટ્રાય કરીએ. ઓકે, સો દેટ વોઝ સમથિંગ કે જે આજે આપણે કર્યું, અને હોપફુલી તમને મજા આવી હશે. આપણું ટાસ્ક પૂરું થાય છે ને, તમને જે સમજાય છે ને આપણો પર્પસ, See, don't go for my correct or incorrect one. Go for the thinking. કે ઓકે, તમે આ વિચારીને ચાલુ કર્યું તો અહીંયા તમારી આ ભૂલ થઈ. Because you have to make mistakes, then eventually, gradually, your answer will be more correct than incorrect ones. Okay? ચલો, I think there are no questions. કોઈ બીજા સવાલ હોય તો પૂછો, otherwise we can keep the session till this point. So, all the very best. Keep learning, keep enjoying.